નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને? હવે ઘરે બેસીને આપણે ભણવું પડશે. અત્યાર સુધી આપણે પહેલો પાઠ થઈ ગયો છે. હવે આપશે ચોથા ગુજરાતીમાં ઠંડી. બીજું કાવ્ય ઠંડી. તેમના કવિ છે કૃષ્ણ દવે. અત્યાર સુધી તમે આ કાવ્ય ઘણી બધી વખત વાંચી ગયા હશો, ગાઈ લીધી હશે. મારી સાથે પણ એક વખત ગાશો ને? ચલો આપણે હવે કાવ્ય ગાવાની શરૂઆત કરીએ. કહે ટામેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માસી ઝટ પહેરાવો બંડી. આના કરતા હતા ડાળ પર રમતા અડકો દડકો, મીઠો બહુ જ લાગતો એ સવારનો તડકો. અહીં તો છે ઠંડી અને બરફના ગામ, કોણે ફ્રીજ બનાવ્યું જેમાં નથી હૂંફનું નામ. ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી, મૂળા ભાઈએ ટામેટાને ટપાક ટપલી મારી. દળદળ કરતું ગયું ટામેટું છેક ફ્રીજની બહાર, બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર. ત્યાંના નકડા કિરણો આવ્યા પાર કરીને સડકો, કહે ટામેટા રાજા પહેરો મીઠો તડકો. આ કાવ્ય તો તમે ઘણી બધી વાર ઘરે ગાઈ ચૂક્યા છો. હવે કાવ્યની થોડી ઘણી સમજૂતી લઈ લઈએ કે કાવ્યમાં કહેવા શું માગે છે. તો આ ટામેટા રાજા છે. ટામેટા રાજાને ફ્રીજમાં બિલકુલ ગમતું નથી. એમને તો સરસ મજાનું ડાળ પર અડકો દડકો રમવો છે. ટામેટા ભાઈ દૂધી માસીને કહે છે કે દૂધી માસી, મને બહુ જ ઠંડી લાગે છે, તમે જલ્દી મને બંડી પહેરાવો. અહીંના કરતાં તો અમે ડાળ પર રમતા હતા તે સારું હતું. અમે ત્યાં ગાડી અડકો દડકો રમતા હતા. રોજ સવારનો મીઠો તડકો અમને ખૂબ ગમતો હતો, કારણ કે એ મીઠો તડકો અમને હૂંફ ગરમાવો આપતો હતો, એટલે અમને સવારનો તડકો ખૂબ ગમતો હતો. પણ અહીં તો અમને ખૂબ જ ઠંડી લાગે છે, ખૂબ ઠંડી લાગે છે, અને અહીંયા તો બરફના ગામ હોય એવું અમને લાગે છે. આ ફ્રીજ કોણે બનાવ્યું હશે જેમાં બિલકુલ હૂંફનું નામ નથી? હૂંફ એટલે ગરમાવો. આમ દૂધી માસીને કહે છે ત્યાં અચાનક કોઈ ફ્રીજનો દરવાજો ખોલે છે ઘારી લેવા માટે. ઘારી એક મીઠાઈનું નામ છે. ઘારી લેવા માટે જેવો દરવાજો ખુલે છે ત્યાં મૂળાભાઈ શું કરે છે કે ટામેટાને ટપાક ટપલી મારે છે. જેવી ટામેટાને ટપાક ટપલી મારે છે એવો ફ્રીજમાંથી દળદળ કરતું ટામેટું બહાર નીકળે છે, અને અચાનક બારીમાંથી સૂરજ જુએ છે. બારીમાંથી જેવો સૂરજ દેખાય છે એવો ટામેટા ભાઈ ખૂબ જ ખુશ થઈ જાય છે. ત્યાં સૂરજના નાનકડા કિરણો આવે છે પાર કરીને સડકો એટલે કે રસ્તાઓ પાર કરીને આવે છે, અને ટામેટા રાજાને કહે છે કે ટામેટા રાજા લો પહેરો હવે આ સરસ મજાનો મીઠો તડકો. હવે આ કાવ્ય તમારે તમારી નોટમાં લખવાનું છે, અને હવે આપણે આગળ વધીએ. હવે આપણે શબ્દ સમજૂતી લઈ લઈએ છીએ. શબ્દ સમજૂતીમાં સૌથી પહેલાં છે બંડી. બંડી કે એટલે કે એક પ્રકારનું પહેરણ. અડકો દડકો એટલે એક બાળ રમત. હૂંફ એટલે ગરમાવો. ઘારી એક મીઠાઈનું નામ છે. હવે આવે છે સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં છે કે ફ્રીજમાં પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. ફ્રીજમાં ઠંડી કોને લાગે છે? પ્રશ્ન 1. ફ્રીજમાં ઠંડી ટામેટાને લાગે છે. ટમેટું
બંડી પહેરાવવા કોને કહે છે? જો મિત્રો, તમારે દરેક વાક્ય, દરેક પ્રશ્નના ઉત્તર એક એક વાક્ય એટલે કે પૂરા વાક્યમાં લખવાના છે, ફક્ત એક જ શબ્દમાં નથી લખવાના, બરાબર ને? ટમેટું બંડી પહેરાવવા દૂધી માસીને કહે છે. હવે ત્રીજો પ્રશ્ન, ટામેટાને દાળ પર શા માટે ગમે છે? તો ટામેટાને તો દાળ પર હડકો દડકો રમવાની ખૂબ મજા પડે છે, બરાબર ને? હા, ટામેટાને દાળ પર હડકો દડકો રમવો છે, અને બીજું કે રોજ સવારનો મીઠો મીઠો તડકો ખાવાનો એને ખૂબ જ ગમે છે, એટલા માટે ટામેટાને દાળ પર ગમે છે. ફ્રીજનો દરવાજો શા માટે ખુલે છે? તો ફ્રીજનો દરવાજો ઘારી લેવા માટે ખુલે છે. ટામેટું ખુશ કેમ થયું? તો કે ટામેટું બારીમાંથી સૂરજને જોઈને ખુશ થઈ જાય છે. હવે પ્રશ્ન બે, દરેક શબ્દના બે બે વાક્ય લખવાના છે. દરેક શબ્દના, અહીંયા નીચે શબ્દો આપેલા છે, તેના આપણે બે બે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે કે ફ્રીજ, તો ફ્રીજ શું છે? તો કે ફ્રીજમાં ઠંડુ પાણી થાય છે અને ફ્રીજ રસોડામાં હોય છે, એના બે વાક્યો થયા ને. હવે ચલો, એવી જ રીતે છે વાસી, તો વાસી ખોરાક ખાવો જોઈએ નહીં. બીજું વાક્ય છે વાસી ખોરાક ખાવાથી બીમાર પડાય છે. ઠંડી, તો શિયાળામાં ઠંડી લાગે છે, શિયાળામાં સ્વેટર પહેરવાની ખૂબ મજા પડે છે. હવે ત્રીજો છે રાજા, તો રાજા સિંહ, જંગલનો રાજા કહેવાય, રાજાની વાત દરેકે માનવી જોઈએ, બરાબર. હવે ચોથું, સૂરજ, સૂરજ પૂર્વ દિશામાં ઉગે છે, સૂરજ ખૂબ સરસ અજવાળું આપે છે. તમે ગમે તે પણ લખી શકો, આપણે વાક્ય બનાવવાના છે બે વાક્ય. હવે નીચે છે, નીચે આપેલા બે શબ્દો પરથી એક વાક્ય બનાવો. જો અહીંયા એક શબ્દ પરથી બે વાક્ય બનાવવાના હતા, હવે બે શબ્દો પરથી એક જ વાક્ય બનાવવાનું છે. જેમ કે ઉદાહરણ, ઉદાહરણમાં આપેલું છે ટમેટું પંખો, તો પંખા નીચે ટેબલ પર ટમેટું પડ્યું છે, બરાબર. હવે એવી જ રીતે બે શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. તો પહેલું છે મોબાઈલ અને બોલપેન. ટેબલ પર મોબાઈલ અને બોલપેન મૂક્યા છે. હવે બીજું, દૂધી અને ચોપડી. મારા એક હાથમાં દૂધી અને એક હાથમાં ચોપડી છે. તડકો અને બરફ, તડકો અને બરફ, તો તડકામાં બરફ ઓગળે છે. હવે બાળકો, આ જુઓ, આ કાવ્ય પંક્તિના કેટલાક વાક્યો આપેલા છે, એ તમારે તમારી નોટમાં સરસ અક્ષરે લખવાના છે. પ્રશ્ન 6માં છે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, એ તો તમે લખશો એટલે તમને આવડી જ જશે. હવે છે ઉદાહરણ મુજબ કાવ્યમાંથી પ્રાસવાળા શબ્દોના જોડકા બનાવો. પ્રાસવાળા એટલે સરખે સરખા શબ્દો, ઉદાહરણ તરીકે ઠંડી, બંડી, એવા જે સરખા સરખા શબ્દો હોય એવા શબ્દો બનાવવાના છે. તો એવા શબ્દો બીજા કયા કયા છે? દડકો, તડકો, નામ, ગામ, ઘારી, મારી, બહાર, પાર, સડકો, તડકો વગેરે જેવા શબ્દો આવે છે. હવે છે નીચેની કાવ્ય, નીચેની પંક્તિઓ વાંચવાની છે. લાલ લાલ મરચાજી, તીખી તીખી ચર્ચાજી. તમને પણ આવી કોઈક સરસ મજાની આવડતી હશે ને? આવડતી હોય તો તમારે લખવાની છે. લખશો, લખશો ને મિત્રો? હા, લખવી જ પડશે ને. જેમ કે હું એક બોલું છું તે સાંભળી લેજો. ધોળા ધોળા મૂળા ભાઈ, તેથી લાગે રૂડા ભાઈ, મમ્મી બોર લાવે, ભાઈને બોર ભાવે. કેવા સરસ છે, મજામાં છે ને? મજા આવે એવા સરસ લખવાના
છે. હવે આવે છે પ્રશ્ન 9, શબ્દો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. હવે આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવા આપણે ગયા વિડીયોમાં શીખી ગયા છે કે શબ્દને શબ્દકોશમાં કેવી રીતે ગોઠવવાના છે, બરાબર છે? તો ચલો ફટાફટ મારી સાથે બોલી દેજો. કક્કાવારી પ્રમાણે સૌથી પહેલાં કયો શબ્દ આવશે? તો ટામેટું. ટ પછી શું આવે? ઠ. ઠ પછી શું આવશે? ત. ત ઠ. ત પછી એટલે કે જો પહેલું શું આવશે? ટામેટું આવશે, પછી આવશે ઠંડી, ત્યાર પછી આવશે તડકો, પછી આવશે બંડી અને પછી આવશે સૂરજ. હવે તમારે બધાએ આ સ્વાધ્યાયને તમારી નોટમાં લખવાનું છે. જ્યારે શાળા ખુલશે ત્યારે હું તમારી નોટ ચેક કરીશ. ત્યાં સુધી આવજો અને બીજા વિડીયોની રાહ જોતા રહેજો.